ડિયર સ્ટુડન્ટ, ફિઝિક્સ 302ની અંદર આપ સૌનું સ્વાગત છે. આપણે 302ની અંદર યુનિટ નંબર 1ની અંદર ચેપ્ટર 1 પૂરું કર્યું હતું. એના પછી આપણે ચેપ્ટર 2 મેગ્નેટોસ્ટેટિકની અંદર ચુંબકીય અધિસ્થિતિમાનની સમજૂતી સમજાઈ હતી. ઓકે, એટલે કે એની અંદર આપણે મેક્સવેલના જે શરૂઆતના બે સમીકરણ છે એ સમીકરણનો ઉપયોગ કર્યો હતો અને એનો ઉપયોગ કરી અને બાયસ સાવર્ટના નિયમમાં એની કિંમતો મૂકી અને એનું સાદુરૂપ આપ્યું હતું. અચક્રિયનો ફેરફારનો ઉપયોગ કર્યો હતો. એના પછી આપણને એના ઉપરથી એનું અધિસ્થિતિમાન મેજર કર્યું હતું. ઓકે, એ જ પ્રમાણે આપણે એનું સદિસ્થિતિમાન મેજર કર્યું હતું, અધિસ્થિતિમાન, અને એના પછી આપણે એનું સદિસ્થિતિમાન. તો સદિસ્થિતિમાન માટે આપણે શું કર્યું હતું, તો એના માટે આપણે ડાયવર્ઝનના બીજા નિયમનો ઉપયોગ કર્યો અને કર્લનું ડાયવર્ઝન હંમેશા શૂન્ય હોય એનો ઉપયોગ કર્યો. એના પછી આપણે બી સદિશ બરાબર નેબલા ક્રોસ એ સદિશનો ઉપયોગ કરી અને બાયો સાવર્ટમાં એની કિંમત મૂકી. પછી આપણે જે વિકલનીય સમીકરણ હતું, ડેલ આર અપન આર સદિશનું આપણે એનું વિકલનનું સ્વરૂપ મૂકી અને આપણે એનું સાદુરૂપ આપ્યું હતું. તો એના અંદર પણ આપણે સદિશનો ચક્રીય નિયમનો ઉપયોગ કરી અને આપણે એનો સદિસ્થિતિમાનનું સૂત્ર મેજર કર્યું હતું. ઓકે, અને એ સદિસ્થિતિમાનનું સૂત્ર આપણે પ્રવાહ અને પ્રવાહ ઘનતા બે સ્વરૂપે એનું સમીકરણ આપણે મેજર કર્યું હતું. ઓકે, એના પછી આપણને સદિસ્થિતિમાન, પછી એના દૂરના અંતરે નાનું એક લૂપ લીધું, એના દૂરના બિંદુએ સદિસ્થિતિમાન કેટલું હોય એ મેજર કર્યું હતું. તો એની અંદર આપણે એના યામ લીધા થ્રી ડાયમેન્શનમાં, એટલે ઝેડ અક્ષને કરસ્પોન્ડિંગ એક્સ વાય ડાયમેન્શનની વાત કરી હતી, એટલે એને કરસ્પોન્ડિંગ એ એક્સ અને એ વાય, અને એને એ ઝેડ આપણે શૂન્ય હતો. તો એ એક્સ એ વાય અને એ ઝેડ મેજર કર્યા હતા. ઓકે, તો એના આ સદિસ્થિતિમાનના મૂલ્ય એક્સ ડાયરેક્શન, વાય ડાયરેક્શન અને ઝેડ ડાયરેક્શનમાં કઈ રીતના ચેન્જિંગ થાય અને ડાયપોલ મોમેન્ટને કરસ્પોન્ડિંગ એનું સદિસ્થિતિમાન કેટલું મળે એ આપણે મેજર કર્યું હતું. એના પછી આપણે વિદ્યુત પ્રવાહ ધારિત લૂપની દૂરના બિંદુએ સદિસ્થિતિમાનનું સૂત્ર મેળવી અને ચુંબકીય ક્ષેત્ર, એટલે આ સદિસ્થિતિમાન તો આપણે જે મેજર કર્યું હતું દૂરના બિંદુએ, એ સદિસ્થિતિમાન ઉપરથી તમને ખબર છે કે બી બરાબર નેબલા ક્રોસ એ, એટલે સદિસ્થિતિમાનની કિંમત નેબલા ક્રોસમાં મૂકશો એટલે તમને બી એટલે કે ચુંબકીય ક્ષેત્ર મળે. તો એ આપણે એ રીતના આપણે ચુંબકીય ક્ષેત્ર એના ઉપરથી મેજર કર્યું હતું. ઓકે, તો એ સૂત્ર ઉપરથી આપણે ચુંબકીય ક્ષેત્ર મેજર કર્યું, એ ચુંબકીય ક્ષેત્ર મેજર થયું. એના પછી આપણે ચુંબકત્વ કઈ રીતનું ઉત્પન્ન થાય, મેગ્નેટાઇઝ એટલે કે કોઈ લોખંડ એ, એફ ફી, કોબાલ્ટ એ, નિકલ એ, આ બધા ફેરોમેગ્નેટિક પદાર્થ એ, એને અંદર કઈ રીતનું ચુંબકત્વ ઉત્પન્ન થાય એની વાત કરી. એના અંદર ચુંબકત્વ કઈ રીતનું ઉત્પન્ન થાય એનો અભ્યાસ આપણે કર્યો. થ્રી ડાયમેન્શનમાં ચેન્જિંગ લીધા હતા અને કરસ્પોન્ડિંગ એના અંદર કઈ રીતે MX, MY અને MZ મેગ્નેટાઇઝેશન કઈ રીતના મળે, એને કરસ્પોન્ડિંગ એની પ્રવાહ ઘનતા કેટલી મળે એ આપણે મેજર કર્યું. એના ઉપરથી એનું સદિસ્થિતિમાન અને ચુંબકીય ક્ષેત્ર આપણે મેજર કર્યું હતું. ઓકે, એના પછી બે રીતના કર્યું હતું, એક તો ડાયરેક્ટ પણ આપણે એને ચુંબકીય ક્ષેત્ર મેજર કરી શકાતું હતું, તો એનું સંકલિત સ્વરૂપ પણ આપણે મેજર કર્યું હતું. એના પછી આપણે આવ્યા હતા ચુંબકીય દ્રવ્ય માટે એનું સસેપ્ટેબિલિટીનું સૂત્ર તારવી અને દ્રવ્યની પરમિએબિલિટી તારવો. તો એની અંદર આપણે થોડી વાત કરી હતી કે મેગ્નેટાઇઝેશન એ H એટલે કે એપ્લાઇડ ફિલ્ડના સમપ્રમાણમાં હોય, તે સપ્રમાણતા દૂર કરો તો તમારે કંઈક અચળાંક આવશે. એ જ રીતનો ઇન્ડ્યુસ મેગ્નેટિક ફિલ્ડ એટલે કે એપ્લાઇડ અને ઇન્ડ્યુસ મેગ્નેટિક ફિલ્ડ વચ્ચેનો રિલેશન પ્રપોર્શનલ ટુ હતો, એ પ્રપોર્શનલ ટુ દૂર કરો, પ્રપોર્શનાલિટી અચળાંક આવશે, તો એને કરસ્પોન્ડિંગ આપણને એક અચળાંક મળતો હતો. ઓકે, એટલે કે પ્રશ્ન પહેલાં લખી દો કે ચુંબકીય દ્રવ્ય માટે ચુંબકીય સસેપ્ટેબિલિટી એટલે કે ચુંબકીય ગ્રહણશીલતાનું સૂત્ર તારવી દ્રવ્યની પરમિએબિલિટી ચુંબકીયશીલતા તારો. તો એની અંદર જ્યારે ચુંબકીય દ્રવ્યને કોઈ ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો શું થશે, એની અંદર ચુંબકત્વ ઉત્પન્ન એટલે કે એની અંદર પ્રેરિત ચુંબકત્વ ઉત્પન્ન થશે અને એ ચુંબકીય એટલે કે મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ એટલે કે એની ધ્રુવીય ચાક માત્રા અંદર ઉત્પન્ન થશે. આમ એકમ કદની જે મળતી ચુંબકીય ચાક માત્રા આપણે મળે એને આપણે શું કહીએ, ચુંબકન તીવ્રતા અથવા મેગ્નેટાઇઝેશન અથવા ચુંબકત્વ એમ કહેવામાં આવે, અથવા દ્રવ્યનું ચુંબકત્વ પ્રાપ્ત કરવાનું દરનું માપન પણ કહેવામાં આવે. ઓકે,
જો એમ એ ચુંબકતન ચાક માત્રા હોય અને ટો એ ચુંબકીય દ્રવ્યનું કદ હોય તો મેગ્નેટાઇઝેશન એમ બરાબર ડાયપોલ મોમેન્ટ એમ ભાગ્યા ટો, એટલે એકમ કદ દીઠ જેટલી ડાયપોલ મોમેન્ટ જોવા મળે એને આપણે મેગ્નેટાઇઝેશન કહેવાય. એટલે એ ક્યારે જોવા મળશે? જ્યારે આપણે ચુંબકીય ક્ષેત્રની અંદર એ પદાર્થને મૂકવામાં આવે ત્યારે. એટલે કે કેટલાક દ્રવ્યોમાં આ જોવા મળે, એટલે કે ફેરોમેગ્નેટિક હોય એમાં આ ગુણધર્મ જોવા મળે. તો મેગ્નેટાઇઝેશન એ એચના કહેવાય, સમ પ્રમાણે જે એપ્લાઇડ તમે ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકો એ જેટલું ચુંબકીય ક્ષેત્ર હોય એને કરસ્પોન્ડિંગ આપણને મેગ્નેટાઇઝેશન મળે એના સમપ્રમાણમાં. એટલે કે જેટલું મેગ્નેટિક ફિલ્ડ આલો એને કરસ્પોન્ડિંગ આ બંને પ્રપોર્શનલ ટુ હોય. પ્રપોર્શનાલિટી દૂર કરીએ તો આપણે પ્રપોર્શનલ અચળાંક એટલે કે સપ્રમાણતા અચળાંક આવશે, એને આપણે કાય એમ એટલે કે એનું સસેપ્ટિબિલિટી કહેવાય. શું કહેવાય? સસેપ્ટિબિલિટી. એટલે એનું મેગ્નેટાઇઝેશન એ એના એપ્લાઇડ ફિલ્ડના કહેવાય સમપ્રમાણમાં. તો આજે XM એ જે તે દ્રવ્યની ચુંબકીય સસેપ્ટિબિલિટી દર્શાવે અને એ એનો એકમ નથી એટલે પરિમાણ રહિત અચળાંક, કારણ કે મેગ્નેટાઇઝેશન અને એચનો એકમ સમાન છે. અને આ સસેપ્ટિબિલિટી એ તાપમાન પર આધારિત વિધેય છે. ઓકે, અને આપણે જો ફેરોમેગ્નેટિક પેરામેગ્નેટિક એને કરસ્પોન્ડિંગ એનું સસેપ્ટિબિલિટીનું સૂત્ર કેટલું હશે, તો પેરામેગ્નેટિક પદાર્થ માટે સસેપ્ટિબિલિટીનું મૂલ્ય નાનું અને ધન હોય, એટલે 0 અને 1 વચ્ચે એનું મૂલ્ય હોય. ડાયમેગ્નેટિકમાં 0 અને -1 વચ્ચે, એટલે નાનું અને ઋણ હોય. ફેરોમેગ્નેટિકમાં કેવું હોય? ખૂબ જ મોટું હોય અને ધન હોય, એટલે 1 કરતાં કેવું હોય? મૂલ્ય વધારે હોય. ઓકે, એટલે કે પેરામેગ્નેટિક માટે 0 અને 1 વચ્ચે, ડાયમેગ્નેટિકમાં 0 અને -1 વચ્ચે, અને ફેરોમેગ્નેટિકમાં 1 કરતાં મોટું હોય. ઓકે, એ જ રીતના આપણે જો એપ્લાઇડ ફિલ્ડ હોય એ મેગ્નેટાઇઝેશન અને આપણો એપ્લાઇડ ફિલ્ડના કેવા સમ પ્રમાણમાં, તો B બરાબર μ0 m + h આવે. ઇક્વેશન નંબર 5માં સમીકરણ નંબર C, એટલે કે જે મેક્સવેલનું ઇક્વેશન હોય એના ઉપરથી આપણે પણ લખી શકાય. ઓકે, એનો બી સદિશ બરાબર શું થશે? μ0 (1 + χ m)·h. તો આ 1 + χ m ક્યાંથી આવ્યું? તો χ m શા માટે લખવું પડ્યું? કારણ કે μr = 1 + χ m છે અહીંયા. એટલે કે અહીંયા μ0 μr h પણ લખી શકાય, અથવા μ0 m + h પણ લખી શકાય. એટલે μ0 μr h આપણે થશે, બી બરાબર μ0 μr h થશે. ઓકે, અને μr બરાબર શું થશે? μ/μ0. શું થશે? μ/μ0. μr = μ/μ0. એટલે તમને આગળ પણ ખબર હોય કે કોઈ રિલેટિવ એટલે કે એનું એપ્સાયલોન મેજર કરવો હોય તો એપ્સાયલોન બરાબર શું થતું? εr = εr/μ0. એટલે કે એ રીતના અહીંયા μr = μ/μ0 થશે. એટલે કે નીચે એનું કોન્સ્ટન્ટનું મૂલ્ય આવશે અને ઉપર એનું શૂન્યાવકાશનું મૂલ્ય, ઉપર એનું માધ્યમનું આવશે, નીચે એનું શું આવશે? શૂન્યાવકાશ, માધ્યમ ભાગ્યા શૂન્યાવકાશ. એને રિલેટિવ માધ્યમનું આપણને જે તે માધ્યમનું આપણે પરમિએબિલિટી અથવા સસેપ્ટિબિલિટી, પરમિએબિલિટી અથવા આપણે મ્યુ મળશે. ઓકે, અને અહીંયા એમ મેગ્નેટાઇઝેશન હાજર ન હોય ત્યારે આપણે શું મળશે? B = μh, જ્યારે એમ મેગ્નેટાઇઝેશન હાજર ન હોય. ઓકે, તો સમીકરણ નંબર 2 મળશે. તો આ સમીકરણ નંબર 2ની અંદર મ્યુ શું દર્શાવે? એ જે તે પદાર્થની ચુંબકીય પરમિએબિલિટી એટલે ચુંબકશીલતા દર્શાવે, એટલે એ પણ એનો અચળાંક પણ કેવો હોય? આપણે પરિમાણ રહીતે. અહીંયા જે μ0 એ શૂન્યાવકાશની ચુંબકીય પરમિએબિલિટી દર્શાવે અને μr એ શું થશે? μ/μ0, એટલે કે એની સાપેક્ષ પરમિએબિલિટી દર્શાવે. તો હવે અલગ અલગ પદાર્થની અંદર એનું μ નું મૂલ્ય કઈ રીતના હોય? પેરામેગ્નેટિક હોય તો એની અંદર μ નું મૂલ્ય 1 કરતાં વધારે હોય, ડાયમેગ્નેટિકમાં 1 કરતાં ઓછું હોય, અને ફેરોમેગ્નેટિકમાં μ ઘણો મોટો હોય, લગભગ 1000ની નજીક હોય. ઓકે, એટલે બંનેની અંદર μ અને εm સસેપ્ટિબિલિટી કે પરમિએબિલિટી બંનેનું મૂલ્ય ફેરોમેગ્નેટિકમાં વધારે જ હોય. ઓકે, આ જ પ્રમાણે ધ્રુવીય ડાયલેક્ટ્રિક પદાર્થમાં પણ લાગુ પડે છે. એટલે કે એની ચુંબકન ધરાવતા પદાર્થો હોય એની અંદર જે મેગ્નેટાઇઝેશન m = (nm²/3kT)·B, તો mm² તો બીની જગ્યાએ μ0h લખી શકાય. ઓકે, તો μ0h લખો તમે ચુંબકન માટે, ત્યારે શું હશે? મેગ્નેટાઇઝેશન શૂન્ય હશે. ઓકે.
કેના માટે? ધ્રુવીય પદાર્થ માટે, ધ્રુવીય પદાર્થની વાત થાય છે. ઓકે, તેના બરાબર આ જે નમનીય, આગળ આપણે નમનીય પોલેરાઇઝેબિલિટી મેજર કરી હતી એ રીતના અહીંયા પણ એન ભાગ્યા થ્રી કે ટી આવે છે એમની અંદર. એટલે આ નમનીય મેગ્નેટાઇઝેશન હોય, પેલું પોલેરાઇઝેબિલિટી આપણે ઇલેક્ટ્રોસ્ટેટિકમાં બીજા નંબરનું ક્વેશ્ચન હતો એની અંદર હતું, તમે આગળ જુઓ તો જોઈ શકો. જ્યાં આપણે અહીંયા જો એન શું હતું, એ એકમ કદમાં સમાવેલ પરમાણુની સંખ્યા, અને સ્મોલ એમ એ શું, એની ડાયપોલ મોમેન્ટ, એટલે કે કાયમી ચુંબકીય ડાયપોલ મોમેન્ટ. ઓકે, એટલે જે એક દરેક પરમાણુ સાથે સંકલિત હોય, કાયમી એટલે ઓલરેડી અંદર હાજર હોય. તો આ સમીકરણ ત્રણ અને એક, સમીકરણ ત્રણ અને એક પરથી આપણને કાયમનું મૂલ્ય, સસેપ્ટેબિલિટીનું સૂત્ર મળે છે, એમ એન એમ સ્ક્વેર મ્યુ ઝીરો અપન થ્રી કે ટી. સમીકરણ નંબર ચાર, જો સસેપ્ટેબિલિટીનું સૂત્ર પૂછે તો આ રીતના તમારે સાબિત કરી દેવાનું. ઓકે, એના પછી આપણે ચુંબકીય ક્ષેત્ર માટે સીમા શરતોની સમજ આપો. તો ચુંબકીય ક્ષેત્ર માટે સીમા શરતની અંદર એની આપણે બાઉન્ડ્રી કન્ડિશન મેજર કરવાની, તો આગળ આપણે એક તો કરી જ છે ઓલરેડી. ઓકે, એ રીતના આપણે બીજી પણ કરવાની. એ ચુંબકીય બાઉન્ડ્રી કન્ડિશન એ મેક્સવેલના જે ચાર સમીકરણ હોય, એક તો ડાયવર્ઝનનું ઇલેક્ટ્રિક ફિલ્ડનું, ડાયવર્ઝનનું મેગ્નેટિક ફિલ્ડનું, કર્લનું ઇલેક્ટ્રિક ફિલ્ડનું, કર્લનું મેગ્નેટિક ફિલ્ડ, ટોટલ આપણે મેક્સવેલના ચાર સમીકરણ, એ ચારના ચારને સંકલિત સ્વરૂપમાં આપણે એની બાઉન્ડ્રી કન્ડિશન અહીંયા મેજર કરવાની. તો એની અંદર સ્થિત વિદ્યુતમાં સદિશ ઈ સદિશ અને ડી એ બંને એકબીજા સાથે રિલેટિવ હતા, ડિસ્પ્લેમેન્ટ અને ઈ એ સીમા શરતોને સંતોષે. તે જ પ્રમાણે સ્થિત ચુંબકની અંદર બીને એચ વચ્ચે પણ ચુંબકીય માધ્યમો પદાર્થો માટે સીમા શરતો સંતોષી શકાય, એટલે કે ચુંબકીય માધ્યમોની બહાર બી અને એચનો વચ્ચેનો સંબંધ પ્રસ્થાપિત કરવા બે મૂળભૂત નિયમોને આધીન છે, જેમાં પ્રથમ નિયમ શું હોય કે ચુંબકીય ક્ષેત્ર બીની રેખાઓ બંધ ગાળા રચે, અને બીજું બંધ સપાટીને અનુલક્ષીને ચુંબકીય ક્ષેત્ર બીનું ફ્લક્સ એ શૂન્ય હોય છે. એટલે એ બંધ ગાળા રચે એટલે એનું ટોટલ મૂલ્ય ગોસના નિયમ મુજબ, એટલે મેક્સવેલના બીજા નિયમ મુજબ હંમેશા શૂન્ય જ હોય. ડાયવર્ઝન ઓફ બીનું મૂલ્ય હંમેશા શૂન્ય, મેક્સવેલનો બીજો નિયમ. ઓકે, એ હંમેશા શા માટે શૂન્ય હોય, કારણ કે એમાં બંધ ગાળા રચાય ચુંબકની અંદર, પેલામાં બંધ ગાળા રચાશે નહીં. બે વીજભાર હોય એના કારણે આપણે જે ઇલેક્ટ્રિક ફિલ્ડ મળે એમાં આપણે બંધ ગાળા રચાતા નથી, એટલે એ ઝીરો હોય અથવા ન પણ હોય એ વીજભાર ઉપર ડિપેન્ડ કરે. ઓકે, અહીંયા આપણે શૂન્ય જ હોય ઓલવેજ, એટલે હવે આ ડાયવર્ઝન ઓફ બી એનું સંકલન તમે લો તો શું થશે, એને ડીએસની કરસ્પોન્ડિંગ સંકલન મેજર કરશો તો શું થશે, બી ડી એસ બરાબર શૂન્ય થશે. એટલે આને સંકલન સ્વરૂપમાં આપણે મેજર કરીશું સમીકરણ નંબર એક પ્રમાણે. બીજો એક વ્યવહાર નિયમ એમ્પિયરનો છે. તો એમ્પિયરનો નિયમમાં શું હતું, તો કે બી ડી એસ બી છિદ્રિત સંકલન બી ડી એલ બરાબર મ્યુ ઝીરો આઈ, જે આગળ આપણે ફેરાડેનો નિયમ હતો, એ ફેરાડેના નિયમની અંદર આ તમારે આવે જ છે. અગિયાર બારની અંદર ફેરાડેનો નિયમ જોજો, એની અંદર આરું આવે જ છે કે છિદ્રિત સંકલન બી ડી એલ બરાબર મ્યુ ઝીરો આઈ, અથવા એમ્પિયરનો સુધારો તમે જોજો, મેક્સવેલના સમીકરણની અંદર એમ્પિયરનો સુધારો, તો એની અંદર આરું આ સમીકરણ છે. તો બીની કિંમત તમે મ્યુ ઝીરો એચ મૂકશો તો મ્યુ ઝીરો બંને બાજુથી નીકળી જશે. આ જો કૌંસની અંદર લખેલું ને બી ડી એલ બરાબર મ્યુ ઝીરો આઈ, બીની જગ્યાએ મ્યુ ઝીરો એચ મૂકો, મ્યુ ઝીરો બંને બાજુથી નીકળી જશે, એટલે એચ ડી એલ બરાબર આઈ થશે. સમીકરણ નંબર બે, એટલે બી અને એચને કરસ્પોન્ડિંગ બે આપણને સંકલિત સ્વરૂપ મળી ગયા, એટલે બીમાં લખો અથવા એચમાં લખો. ઓકે, તો સમીકરણ એકને આકૃતિમાં લીધેલા એચ ઊંચાઈના નળાકારના પૃષ્ઠ સાથે સંકળાવવામાં આવે તો અહીં આપણે બાઉન્ડ્રી કન્ડિશન પ્રમાણે એચ ઊંચાઈ માટે લઈએ કે બાઉન્ડ્રી લઈ લઈએ, તો એની અંદર એચ ઝીરો વન અને એચ ઝીરો ટુ અથવા બી એન વન અને બી એન ટુ આપણે બે પૃષ્ઠ લીધા છે. પૃષ્ઠની ઉપર એક નાનો સૂક્ષ્મ ખંડ ડીએસ, તેને કરસ્પોન્ડિંગ એચ અને બીના અંદરની બાજુ અને બહારની દિશામાં બે આપણે એના ક્ષેત્રો મળશે, એક બહારની દિશામાં હશે અને એક અંદરની દિશામાં હશે. ઓકે, એ એક ડીએસને લંબ સ્વરૂપે અંદરથી બહાર આવતું અને એક બહારથી અંદર જતું હોય,
ओके एक करस्पोंडिंग आपने bn1 અને bn2 નામ આપ્યા એટલે બાઉન્ડ્રી કન્ડિશન તો અહીંયા bn1 ને કરસ્પોન્ડિંગ સંકલનનું શું સ્વરૂપ થાય bn1 ds bn2 સંકલન ds બરાબર શું થશે શૂન્ય અહીંયા બંનેનું મૂલ્ય શૂન્ય એટલે બંનેની બાદબાકી પણ શૂન્ય જ થાય સમીકરણ નંબર 3 આપી દો અહીંયા જે bn1 એ એ નળાકારનો ઉપરના પૃષ્ઠના સામાન્ય b નો સરેરાશ ઘટક છે જ્યારે bn2 એ નીચેના પૃષ્ઠનો સરેરાશ ઘટક છે જે ક્રમશ ઉપરના વેગનો ઘટકના બહારની તરફ અને નીચેની ટોચનો ઘટક અંદરની તરફ એટલે નીચેનો જે અંદરના ભાગનો સેક ટોચ હશે એ અંદરની દિશામાં હશે અને બહારનો ટોચ હશે જે નળાકારની નળાકારમાં જો આ રીતનો હશે શંકુ આકાર જે આ નીચેની સપાટી છે નીચેના તરફ હશે અને ઉપરની સપાટીનો મેગ્નેટિક ફિલ્ડ ઇન્ડ્યુસ મેગ્નેટિક ફિલ્ડ બહારની દિશામાં હશે તો એ બહારની દિશામાં bn2 માં આવશે હા bn1 માં આવશે ઓકે તો આ ચુંબકીય ક્ષેત્ર b નો નળાકારની વક્ર સપાટી સાથેનો સંકલિત ભાગ અવગણ્ય છે કારણ કે સામાન્ય ઘટક એ h ને સમાંતર છે એટલે બહારનો જે ds નો ઘટક હોય એને કરસ્પોન્ડિંગ આપણે bn1 અને bn2 મળે એટલા માટે આપણે ds ઘટક એને સમાંતર હોય તો આપણે bn1 બરાબર bn2 લખી શકાય આ ઇક્વેશન ઉપરથી જો સમીકરણ 3 ના ઉપરનું સમીકરણ બંને ds ds નીકળી જશે એના ઉપરથી પણ આપણે bn1 બરાબર bn2 લખી શકાય અને સમીકરણ નંબર 4 કહેવાય જેટલું અંદરની દિશામાં ઘટક મળે એનો એટલે બહારની દિશામાં ઘટક મળશે એટલે ચુંબકીય ક્ષેત્રનો સામાન્ય ઘટક b પદાર્થની અંદર અને બહાર સમાન છે એટલે કોઈ એવી સીમા હોય કે જે જુદી જુદી પરમીએબિલિટીના માધ્યમને જુદી પડતી હોય છતાં સમીકરણ 4 નું પાલન થાય છે એટલે કે ક્ષેત્રનો સામાન્ય ઘટક b સદિશ બંને માધ્યમમાં અચળ જળવાય એટલે સીમાની બંને બાજુએ એનું મૂલ્ય અંદર અને બહારની દિશામાં કેવું મળશે સમાન મળશે એ જ રીતના હવે જો આકૃતિમાં લીધેલા એબીસીડી પથ પર એમ્પિયરનો નિયમ યુઝ કરીએ તો એબી બરાબર ડેલ્ટા એલ થશે વક્ર સીમાના બહારના ભાગ પર અને એચનો સરેરાશ એચ ટી વન અને નીચેલા ભાગમાં શું હશે એચ ટી ટુ હશે સ્પર્શક સ્વરૂપે આપણે એક ચોરસ લીધું તો એમાં એક ઉપરની દિશામાં એક ઘટક ડીએલ ઘટક આ ડીએસ લીધો એ રીતના પહેલાંમાં એચમાં શું હતું રેખા સંકલન એટલે બાઉન્ડ્રી ઉપર આવશે પહેલાંમાં પૃષ્ઠ હતું પૃષ્ઠ ઘટક ડીએસ તો એને કરસ્પોન્ડિંગ બી મળ્યા તો ઉપર નીચે રીતના અહીંયા સ્પર્શક સ્વરૂપે એક આ બાજુ એક નીચેની દિશામાં અંદરની દિશામાં આ બાજુ મળશે એટલે બંને વિરુદ્ધ ડાયરેક્શનમાં શું કરંટની જેમ એ લૂપ બનાવતા હોય તો સપાટી પર એ રીતના મળશે તમને તો એચ ટી વન ડીએલ માઇનસ એચ ટુ ટુ ડીએલ બરાબર આઈ આપણે જે આગળ ક્ષિતિજ સંકલનનું સૂત્ર મેજર કર્યું હતું એમ્પિયરના સુધારા પરથી એના એના માટે આ પ્રમાણે આવશે એટલે કે લૂપની એડી અને બીસી બાજુ સાથે તે શૂન્ય છે જેથી ઉપરની બાજુના ચુંબકીય ઘટક એચની સાપેક્ષ પ્રવાહ આઈ અને નીચેની બાજુનો એચની સાપેક્ષમાં પ્રવાહ કેટલો હશે એને કરસ્પોન્ડિંગ આપણે આ જે ઉપરના સમીકરણ 5 ઉપરનું જે ઇક્વેશન છે એનો ઉપયોગ કરીએ તો તમારે બંનેની અંદર ડીએલ સમાન ડીએલ નીકળી જશે એટલે એચ ટી વન બરાબર એચ ટી ટુ થશે આ ક્યારે બને જ્યારે બંને બાજુ એનું એપ્લાઇડ મેગ્નેટિક ફિલ્ડ સમાન હોવું જોઈએ ત્યારે એટલે કે અહીં સ્થિતિ વિદ્યુત અને સ્થિત ચુંબક માટેની સીમા શરતો વચ્ચેની રસપ્રદ સરખામણી લઈએ હવે એક તો બી વન માટે મળ્યું ને એક એચ માટે તો બંનેની બે કન્ડિશન આપણે લખી દેવાની એટલે કે સીમા શરત મુજબ સ્થિત ચુંબકમાં ચુંબકીય ક્ષેત્રનો સામાન્ય ઘટક બી સદિશ એ ચોક્કસ સીમાની આરપાર સતત જળવાય છે જ્યારે જ્યારે સ્થિત વિદ્યુતનો ઘટક ડી સીમા પૃષ્ઠ પર કોઈ પૃષ્ઠ વીજભારની ગેરહાજરીમાં પણ સતત જળવાઈ રહે એટલે કે સ્થિત વિદ્યુતમાં ઈ સદિશના સ્પર્શીય ચોક્કસ રીતે સતત જળવાય છે જ્યારે ચુંબકમાં સીમા શરતોની આરપાર ઘટક એચ પૃષ્ઠ પ્રવાહની ગેરહાજરીમાં પણ એ સતત જળવાઈ રહે છે એટલે પહેલું આપણે મેગ્નેટિક ફિલ્ડને કરસ્પોન્ડિંગ વાત કરી બીજો આપણે એચને એચનો ઈ સાથે રિલેટિવ અને બીનો ડી સાથે રિલેટિવની વાત કરી ઓકે એના પછી આ હતી આપણી સીમા શરતો આ સીમા શરતો પછી આપણે એના પછી આપણે નવો પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં સમાન ચુંબકત્વ ધરાવતા ગોળાને કિસ્સો ધ્યાનમાં લઈ જરૂરી સૂત્રો દ્વારા ડી મેગ્નેટાઇઝેશનની સમજ આપો જેમ આપણે કોઈ મેગ્નેટિક ફિલ્ડની અંદર
કોઈ પદાર્થને ફેરોમેગ્નેટ એને મૂકીએ તો એના અંદર મેગ્નેટાઇઝેશન થાય, એટલે કે એના અંદર ચુંબકત્વ ઉત્પન્ન થાય, એટલે ચુંબકત્વ નાશ કઈ રીતના પામે, એટલે એને કહેવાય ડીમેગ્નેટાઇઝેશન. ચુંબકત્વ નાશ પામે એટલે એ લોખંડ આપણે ચુંબકત્વ ઉત્પન્ન કરે પરંતુ એને હાઈ ટેમ્પરેચરમાં મૂકવામાં આવે તો એ ચુંબકત્વ નાશ પામી જાય. ઓકે, તો એ રીતના એના ઉપર ટેમ્પરેચરની ઇફેક્ટ થતી હોય, એના કરસ્પોન્ડિંગ આપણે ખબર સસેપ્ટેબિલિટીનું સૂત્ર હતું. સસેપ્ટેબિલિટી એ તાપમાન ઉપર ડિપેન્ડન્ટ છે, એમ પ્રપોર્શનલ ટુ એચ. તેમાં જે કાય આવતો હતો, કાય સસેપ્ટેબિલિટી, એ તાપમાન ઉપર ડિપેન્ડ હતો. તાપમાન વધી જાય તો એનું મેગ્નેટાઇઝેશન રહેશે નહીં, એટલે ડિમેગ્નેટાઇઝ થાય, એટલે તાપમાન ઉપર આધારિત છે. તો એક આકૃતિ આપણે અહીંયા એક ગોળો વિચાર લીધો હોય જેની અંદર આપણે મ્યુ 1 અને બહારના ભાગમાં આપણે મ્યુ 2 પરમિએબિલિટી હોય, તો બહારના બિંદુ પી ઉપર આપણે એનું આ એપ્લાઇડ ફિલ્ડ આપણું કેટલું હોય, H0 હોય ઝેડ એક્સ દિશામાં. તો મ્યુ 1 અને મ્યુ 2ને કરસ્પોન્ડિંગ આપણને આકૃતિમાં બતાવ્યા મુજબ એક ચુંબકત્વ એ ત્રિજ્યા ધરાવતા ગોળો, આ એ ત્રિજ્યાને ગોળો લીધો, એની અંદર H0 જેટલા સમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો બાહ્ય ચુંબકીય ક્ષેત્ર ઝેડ અક્ષને સમાંતર છે. જો અહીંયા જે આપણે ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડ્યું એ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર ઝેડ અક્ષને સમાંતર છે, તો μr ગોળાની અંદરની સાપેક્ષ પરમિએબિલિટી છે, જ્યારે બહાર એ બહારની સાપેક્ષ પરમિએબિલિટી μ2 છે, અંદરની છે μ1. ઓકે, તો આપણે બે સાપેક્ષ પરમિએબિલિટી એટલે μr ને કરીની જગ્યાએ μr1 અને μr2 પણ લખી શકાય, અથવા અહીંયા આપણે μ1 અને μ2 લખી દીધું હોય. ધારો કે ગોળાની અંદર અને બહાર ચુંબકીય સ્થિતિમાન કેટલું હોય, અંદરની દિશામાં φ1 હોય, બહારની દિશા φ2 હોય, તો એ φ1 કેટલું મળશે આપણને, -H1 r cos θ. અહીંયા આપણે rનું મૂલ્ય એ કરતાં નાનું, કારણ કે અંદરની દિશામાં અને આ સ્થિતિમાન બહારની દિશામાં હોય, તો H0 r cos θ વત્તા એ rની -2 cos θ આવશે, એટલે એ r કરતાં કેવો હોય, એ મોટો હશે. આ અહીંયા આપણે લખવાનું થોડી મિસ્ટેક કરી, અહીંયા લખી દીજો r મોટો હોય એ કરતાં, કારણ કે એ ત્રિજ્યા બહારની દિશામાં આપણે φ2 લીધેલો, અને અહીંયા -2 કેમ વધારાના, r તો અંદરની દિશાનો તો છે સ્થિતિમાન આવશે જ H0 કરી, પણ વધારાનું બહારનું શું આવશે, તો તમને ખબર જ છે સ્થિતિમાન એ 1/r² અંદરની દિશામાં r ને પ્રપોર્શનલ ટુ હોય, અને બહારની તમે પૃથ્વીની બહાર જશો, પૃથ્વીની અંદર સ્થિતિમાન કેવું હોય, r ને પ્રપોર્શનલ ટુ હોય, અને બહારની એટલે કે અંદર કેટલું હશે, ε0 કંઈક 4π ε0 r જેટલું હોય, આપણે પૃથ્વી માટે સાબિત કરેલું 11/12માં. તો એ r ને પ્રપોર્શનલ ટુ હોય, જ્યારે પૃથ્વીની બહાર જાય તો એ r² ના વ્યસ્ત પ્રમાણ હોય. તો આપણે એનો ઉપયોગ ખાલી કર્યો સમીકરણ 1 અને 2માં. ઓકે, તો એના પછી આપણે અહીંયા જે H1 એ ગોળાની અંદરનું ચુંબકીય ક્ષેત્ર દર્શાવે, અને જે થીટા શું હોય, એ ત્રિજ્યાવર્તી દિશામાં ચુંબકીય ક્ષેત્રની દિશાનો કોણ દર્શાવે. ઓકે, અહીંયા જે -r² cos θ ટર્મ આપેલી એમાં φ1માં સમાવી નથી, કારણ કે જો સમાવવામાં આવે તો r = 0 પર φ1 એ અનંત બને. કેવું બને? અનંત. એટલે અંદરની દિશામાં આપણે અનંત મૂલ્ય તો શક્ય નહીં, એટલા માટે આપણે આ એ પણ ખબર કે આ બધું આપણે ક્યાં સાબિત કર્યું હતું, 11/12ની અંદર, કે સ્થિતિમાનનું કે પૃથ્વીની અંદરની સપાટી પ્રપોર્શનલ ટુ r અને બહારની દિશામાં પ્રપોર્શનલ ટુ વ્યસ્ત પ્રમાણે પ્રપોર્શનલ ટુ 1/r² હોય છે. ઓકે, એટલે કે એક સીમા શરત મુજબ સીમા પર H નો સ્પર્શીય ઘટક સતત રહે છે, તેથી બંને ઘટકો કેવા હોય, સમાન બને. એટલે કે r = a માટે φ1 = φ2, તેથી આપણે જે આગળ b1 = b2, h1 = h2 થતું, એ રીતના અહીંયા પણ શું થશે, અંદરનો ઘટક અને બહારનો ઘટક કેવા જવા જોઈએ, સમાન. પણ ક્યારે? એ પૃથ્વીની સપાટી પર જ બનશે, અંદર કે બહાર થશે નહીં. એટલે આપણે સીમા શરતની વાત કરીએ ત્યારે એ સીમા શરત ઉપર શું થશે, φ1 = φ2. તો અહીંયા φ1 અને φ2ને સરખાવશો અને r = a મૂકી દેવો, તો શું થશે, -H1 a cos θ = -H0 a cos θ વત્તા એ r ની જગ્યાએ a ની -2 cos θ. તો અહીંયા તમને H1 = H0 - a ની a³ મળશે તમને, કારણ કે લસા એનો લેશો એટલે તમને આ રીતના તમને ઇક્વેશન મળશે 3. ઓકે, સાદુરૂપ આપશો એટલે દરેકની અંદર કોસ ઘટક એ તો નીકળી જશે. એટલે ગોળાની અંદરનો ચુંબકન ઘટક બી એ H0 ને સમાંતર રહે છે, જેના બે ભાગ છે, જેમાં એક
કાયમી ઘટક એમ જીરો દર્શાવે અને બીજો એ પ્રેરિત છે. એમ વન અને એમ ડેશ એ પ્રેરિત ઘટક છે, જ્યારે એમ જીરો એ તમારે શું હોય કાયમી, એટલે કાયમી ચુંબકીય ચાક માત્રાને કરસ્પોન્ડિંગ આપણે એમ જીરો મળશે અને પ્રેરિત ચુંબકીય ચાક માત્રાને કરસ્પોન્ડિંગ એમ વન અથવા એમ ડેશ મળશે. ઓકે, તો અહીંયા જે એમ ડેશ બરાબર કાયમ અને એચ વન હશે, તો એચ વન ને કરસ્પોન્ડિંગ મળે. તો અહીંયા જે કાયમની જગ્યાએ આપણે મ્યુ આર બરાબર વન પ્લસ કાયમ થાય, તો કાયમ બરાબર શું થશે, મ્યુ આર માઇનસ વન થશે. ઓકે, તો મ્યુ આર માઇનસ વનનો ઉપયોગ કરો તો શું થશે, અહીંયા એમ વન બરાબર એમ ડેશ વત્તા એમ જીરો છે, એમ ડેશ એટલે પ્રેરિત અને એમ જીરો એ કાયમી. ઓકે, તો એ રીતના અહીંયા જો બી વન મેજર કરીએ તો શું થશે, મ્યુ જીરો એચ વન પ્લસ એમ વન થશે. તો મ્યુ જીરો એચ વન કેટલા હે, તો એચ વન એમને એમ લખી દો, એમ વન કેટલા હે તમારે, મ્યુ આર માઇનસ વન ઇન્ટુ એચ વન, અને મ્યુ આર પહેલાંમાં શું હતું, અંદરના ભાગમાં વન, તો વન લખશું મ્યુ આરની જગ્યાએ. ઓકે, અને એમ જીરો એમના એમ રાખવાના, એમ ડેશ આપણે મૂકી કિંમત પાસે એમ જીરો મૂક્યા. ઓકે, એચ વન એમ વનની ખાલી કિંમત મૂકીએ બી વનની અંદર, તો પછી એનું સાદુરૂપ આપશો એટલે મ્યુ જીરો મ્યુ વન એચ વન મળશે, કારણ કે મ્યુ વન એચ વન રહેશે અને મ્યુ એચ વન નીકળી જશે અંદરથી. ઓકે, આ કૌંસ છે, સી નથી, તમે સી સમજો ને, સી બંને બાજુ કૌંસ જ કરેલા. અને પછી આનું સાદું મ્યુ જીરો એચ એમ જીરો સાથે જશે, તો એમ જીરો આ સમીકરણ નંબર બે પ્રમાણે. આ બી વન મળે એ રીતના બી ટુ કઈ રીતના, બી ટુ પણ મળશે મ્યુ જીરો એમ ટુ એચ જીરો, એમાં તમારે જે એચ જીરો જ આવશે ખાલી તમારે, કારણ કે આ ટર્મ હશે એમાં એક સ્થિતિમાનમાં પણ તમે જોઈ લો ફાઇવ વનમાં નાનો ટર્મ, એટલા માટે એને કરસ્પોન્ડિંગ મ્યુ જીરો એમ મ્યુ ટુ એચ જીરો આવશે સમીકરણ નંબર ત્રણ. એટલે બી વન અને બી ટુ આપણે, બી વન તો આપણે મેજર કરીને બતાવ્યું, બી ટુ પણ એ રીતના આપણે મેજર કરી શકીએ. તો બી ટુ બરાબર શું થશે, મ્યુ જીરો એચ એચ ટુ, તો આપણે છે એને એટલે એમ ટુ આવશે, તો એમ ટુને કરસ્પોન્ડિંગ આપણને શું તો એ એમ જીરોને કરસ્પોન્ડિંગ મળશે, તો એમ ટુ કેટલો મળશે તમારે, મ્યુ ટુ અને એચ જીરો મળશે, કેટલો મળશે મ્યુ ટુ એચ જીરો, એને કરસ્પોન્ડિંગ આપણે અહીંયા શું મળશે, મ્યુ જીરો એમ ટુ એચ જીરો મળશે બી ટુની કિંમત. એટલે બીનો ત્રિજ્યાવર્તી ઘટક આપણે બંનેને સરેરાશ બંનેના જેટલો મળશે, એટલે બી વન અને બી ટુ પરથી આપણે બીનો ત્રિજ્યાવર્તી ઘટક મેજર કરી શકાય. તો કઈ રીતના, તો માઇનસ મ્યુ જીરો મ્યુ ટુ ફાઇ ઓફ વન ભાગ્યા ફાઇ ઓફ આર વત્તા મ્યુ ટુ મ્યુ જીરો એમ જીરો કોસ ઘટક. એટલે આ જે પહેલો ફાઇ એમ ઘટક આપણે લઈએ, તો ફાઇ એમ ઘટક હે, તો એની અંદર જોઈ લો, તો એ ફાઇ એમ ઘટક પરથી એનો ત્રિજ્યાવર્તી ઘટક બી આર કેટલો મળશે તમને, આ રીતના મળશે. તો આ તમારે યાદ રાખવાનું છે કે માઇનસ મ્યુ જીરો એમ ટુ ડી ફાઇ વન પણ ડી આર વત્તા એમ જીરો મ્યુ જીરો એમ જીરો કોસ ઘટક, આ જે આગળનું છે એ આપણો એનો ત્રિજ્યાવર્તી એટલે બી આર દર્શાવે, શું દર્શાવે, બી ઓફ આર દર્શાવે. ઓકે, એ રીતના ફાઇ ટુ માટે શું મળશે, એમ જીરો એમ ટુ ફાઇ ડી ફાઇ ટુ પણ ડી આર મળશે. આ સમીકરણ ક્યાંથી આવ્યું, આ ઉપરોક્ત સમીકરણ ઉપરથી તમારે આવશે ફાઇ વન માટે, અહીંયા મ્યુ વન આવશે. ઓકે, આ લખવામાં ભૂલ થઈ ગઈ, મ્યુ ટુ નહીં આવે, મ્યુ વન આવશે. ઓકે, બી વનની કિંમત મૂકાશે એટલે મ્યુ વન આવશે. એટલે ખાલી અહીંયા શું કરવાનું, ડી ફાઇ વન ને ડી ટી અને કોસ ઘટક, એટલે ફાઇ વનની અંદર આ બી વનની કિંમત ફાઇ વનની અંદર આ બી વનની કિંમત મૂકશો એટલે તમને પહેલો ત્રિજ્યાવર્તી ઘટક મળશે, ફાઇ ટુની અંદર તમે આ બી ટુ મૂકશો એટલે તમને બીજો ત્રિજ્યાવર્તી ઘટક મળશે. એનું તમે સાદુરૂપ આપશો તો તમને આ રીતના મળશે, પહેલાંનું મ્યુ જીરો એમ વન મ્યુ વન એચ વન વત્તા એમ જીરો કોસ ઘટક, એટલે અંદરની બાજુ રહેશે ફાઇ વન, અને ફાઇ ટુના જે બીજો ત્રિજ્યાવર્તી ઘટક મળે એ બહારની દિશામાં હશે. તો આ બંને એકવાર જોઈ લો તમે, અને આમાં કઈ રીતના આવ્યું એ સાબિત કરવું, તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં તમને આ શું વોટ્સઅપની અંદર તમે હું સાબિત કરીશ, કારણ કે આજે લેક્ચર હવે આ સિલેબસ અહીંયા પૂરો કરવાનો છે, નેક્સ્ટ લેક્ચરથી આપણે આ યુનિટ આપણે અહીંયા પૂરું કરવાનું છે, સોરી હો, આ યુનિટ પૂરું સિલેબસ નહીં, આ યુનિટ આપણે પૂરું કરવાનું છે. એટલે અહીંયા આપણે આ પહેલું યુનિટ અહીંયા 302ની અંદર આજે પૂરું થશે. આ જે સ્ટેપમાં ખબર ન પડે તો મને વોટ્સઅપમાં જાણ કરજો, એટલે હું તમને વોટ્સઅપમાં એનું સોલ્યુશન આપી દઈશ. તો સીમા શરત મુજબ અહીંયા આપણે સીમા ઉપર આર બરાબર એ માટે એના ગોળાની સપાટી ઉપર આવે અંદરની બહારની દિશામાં એટલું મળ્યો ત્રિજ્યાવર્તી ઘટક, તો સીમા ઉપર કેટલો હશે, તો એ એટલો હશે મ્યુ જીરો મ્યુ વન એચ વન એમ જીરો કોસ થીટા બરાબર આ બંનેને સરખાઈ દેવાનું.
આ બંનેના જે બહાર અને અંદરનો જે મળે μ0 ઉપરના બે સમીકરણ એને સરખાઈ દો સરખાવશો એટલે આટલો મળશે તેના ઉપરથી તમે μ0 નીકળી જશે બંને બાજુ cos ઘટક નીકળી જશે પછી તમે અને આ બંનેની અંદર a છે આ બાજુ જે ડાબી બાજુ બહારની દિશામાં આપણે જમણી બાજુ કહેવાય અંદરની દિશામાં ડાબી બાજુ ઓકે તો એની અંદર a છે તો એને કરતા કરો એટલે h0 h1 a ની માઈનસ 3 આવશે તો આ જે e ની કિંમત આવે e ની કિંમત તમારે મેઇન સમીકરણમાં મૂકી દેશો એટલે μ0 h1 m0 બરાબર તમને આ રીતના કિંમત મળશે ઓકે એના ઉપરથી આપણે h1 ને કરતા કરશો તો h1 h h0 ને કોરસ્પોન્ડિંગ h1 મળશે અને આ hd hd એ આપણે શું દર્શાવે એનું ડીમેગ્નેટાઇઝેશન એટલે કે h1 h0 એટલે કે જે પ્રેરિત એપ્લાઇડ ફિલ્ડ મળતું હોય એ એનો જે કાયમી ફિલ્ડ હોય એનાની બાદબાકી કરશો એટલે આપણે ડીમેગ્નેટાઇઝેશનનો તફાવત મળશે આને આપણે ડીમેગ્નેટાઇઝેશન કહેવામાં આવે આ જે કંઈક ફોર્મ્યુલામાં ખબર ન પડે તો મને પૂછજો એકવારના સ્ક્રીનશોટ પાડી અને જોઈ લો તમે જાતે ટ્રાય કરજો એટલું તમારા માટે હોમવર્ક છે આજે લેક્ચર બહુ લાંબો થઈ ગયો એટલા માટે જાતે હવે થોડું કરી દઈશું કારણ કે આપણે અહીંયા યુનિટ પૂરું કરવાનું છે એના પછી આ છેલ્લી થિયરી છે સ્થિત વિદ્યુત ક્ષેત્રો અને સ્થિત ચુંબકીય ક્ષેત્રો વચ્ચેની સરખામણી તો વિદ્યુત ક્ષેત્રની અંદર બળ F બરાબર Q હોય તો એની અંદર શું હતું પેલા આપણે લોરેન્ઝ ફોર્સની પ્રમાણે આઈડિયલ ઇન્ટુ B D ની અંદર અને આ મેક્સવેલના સમીકરણના બેનો ઉપયોગ કર્યો D ક્ષેત્ર સાથે ડાયવર્ઝન ઓફ E અને પેલું કર્લ ઓફ E બંનેનો ઉપયોગ કર્યો આપણે એ રીતના એના ઉપરથી આ બીના સૂત્રો પણ મેજર કરી અહીંયા પણ કર્લના બે ઇક્વેશન લખી દીધા છે ઓકે તો અહીંયા જેમ ફાય મળતું તો એ રીતના અહીંયા અધિક સ્થિતિમાન રીતના ચુંબકીય ફિલ્ડમાં સદિશ સ્થિતિમાન મળશે અહીંયા આપણે જો બંનેમાં સદિશ સ્થિતિમાન મેજર કરીએ સદિશના અધિશ બંને સ્થિતિમાન બંનેની અંદર મેજર કરી શકાય અને એની અંદર અવયભૂત સંયોજન ડી બરાબર મ્યુ જીરો ઈ હતું એ રીતના અહીંયા બી બરાબર મ્યુ એચ હતું અહીંયા ક્ષેત્રનો સોર્સ એટલે ઉદ્ગમ સોર્સ આપણે ડીને કોરસ્પોન્ડિંગ આર મળતો અહીંયા શું મળે અહીંયા અંતર મળે તો એને પ્રવાહ ઘનતા મળે તો ક્ષેત્રબળ રેખાઓ તો એ ઉદ્ગમથી એક જ દિશામાં અંદર કે બહારની વિદ્યુત ભાર પર આધારિત છે એટલે કે અંદરની કે બહારની દિશામાં અહીંયા શું થતું હતું બંધ ગાળા રચાતા શું થતા અંદરની બીજો ચુંબકમાં એન થી એસ અને બહાર એસ ટી એન તે પ્રમાણે આપણને એક ગાળો રચા પેલામાં શું હોય પ્લસથી માઇનસ જતું હતું જો માઇનસવાળા અંદરની દિશામાં પ્લસવાળા બહારની દિશામાં સપોઝ તો એ બહારની દિશાવાળા આ જે ડાબી બાજુના એ બધા નીકળી ગયા આ બાજુ જમણી બાજુના હતા એ આ બાજુ જતા હતા એ ક્યારે બંધ ગાળો રચાતો નહીં અંદરનો બંધ ગાળો રચાતો પણ બહારના જે ફિલ્ડ બંધ ગાળો જે બળ ક્ષેત્ર રેખા હોય એનો બંધ ગાળો રચાય નહીં અહીંયા શું બહારનું શું અંદર જઈએ ને બહાર આવતો આખો બંધ ગાળો રચાય એનું આપણે મૂલ્ય શૂન્ય લેતા હતા મેક્સવેલના બીજા સૂત્ર પ્રમાણે પરંતુ એમાં પહેલો જે મેક્સવેલનું સૂત્ર હતું એમાં આપણે ઝીરો લેતા નહીં એ ઝીરો ક્યારે હોય એ વીજભાર ઉપર ડિપેન્ડ કરે જો વીજભારનું મૂલ્ય શૂન્ય હોય ત્યારે જે શૂન્ય થશે અહીંયા આપણે આ યુનિટ પૂરું થાય છે અને પીડીએફ હું સાંજ સુધી મોકલી દઈશ આપણે આગળ જે 301નું પણ ચાલી ત્રીજી યુનિટ એની પણ પીડીએફ આજે મોકલી દઈશ ઓકે જે ખબર ન પડે મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડી અને તમે મને જાણ કરજો એટલે જેથી મને ખબર પડે કે તમને કશું ખબર ન પડી તો એનું આપણે સોલ્યુશન લાવીએ ઓકે એટલે તૈયારી કરજો જ્યાં ખબર ન પડે ત્યાં પૂછજો ઓકે આપણે વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે